परमानंद बढ़ो गोकुल आनंद हृदय कलो हरी है भैया हो आज नंद भैया हो आज नंदरा ये के आनंद ब्रज के आनंद की जय ब्रज भूमि की जय नंद महोत्सव में इतने दिन निकल गए, सभी अपने देहानुसंधान भूल गए। श्री आचार्य जी ने सुबोधनी जी में दो परम फल बताए, वैष्णव ना बे परम फल। एक तो नंद महोत्सव नो आनंद, अने बीजू छे रासमा प्रवेश। ये पुष्टि मार्गीय दो परम फल कहें कि मोक्ष कहो, अब बे परम फल पुष्टि मार्ग ना बतावे। एक तो नंद महोत्सव नो आनंद, जिम श्री आचार्य जी ने सूरदास जी पर कृपा थई कि सूर क्यों धींधियारो है कछु भगवत लीला का। श्री सूरदास जी ने श्री महाप्रभु जी दशम स्कंध की कारिकाओं अनुक्रमणिका श्रवण करावी, अने ब्रज भयो महेरी के पूत जब यह बात सुनी, सुनी सब लोग गोकुल गुनित धुनी। नंद महोत्सव में प्रवेश करो, नंद महोत्सव नु वर्णन करो। ये नंद महोत्सव चाली रहो तो एज समय पछी नंदराय जी ने कंस नो कर चुकावो छे एनु स्मरण थयु, अने ब्रजवासीओ ने अमुक ग्वाल बालो ने लईने सामग्री लईने सीधा मथुरा गया, कंस नो कर चुकाव्यु। वसुदेव जी ने त्यां मळ्या, अने पछी वसुदेव जी ए कह्यु नेहस्ते हम बहुतितम सत्य पाताश्च गोकुले, आप અહીં આપનું રહેવું વધારે યોગ્ય નથી, મને ગોકુલમાં કંઈ ઉત્પાદ થતો દેખાઈ રહ્યો છે। કારણ કે વસુદેવજી જાણતા હતા કે આ કંસે એના કાલે કૃષ્ણને મારવા માટે ઘણા બધા અસુરોને કાર્ય સોંપ્યું છે, પૂતના પણ ગમે ત્યારે બ્રજમાં આવી શકે છે, તો નંદરાયજી અહીંયા હશે તેમની રક્ષા કઈ રીતે થશે, એટલે કહ્યું કે આપ જલ્દી ત્યાં પહોંચો। અને નંદરાયજી વસુદેવજીની વાત સાંભળીને ગોકુલ તરફ રવાના થયા, એની પહેલા જ ત્યાં પૂતના આવી ગઈ હતી। કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની, અને એવું એ પૂતના જ્યારે બ્રજમાં આવી
वल्गुस्मिता पांग विसर्ग विक्षतेर मनोहरंतिम वनितां प्रजोकसां अमंसताम भूज करणे गोप्यः श्रियं दृष्टमिवागतां प्रति वर्णन करियो के जारे पूतना ब्रजमा आवी तो ए पूतना जे अविद्यानु स्वरूप छे ए अविद्या जे पंच परवा छे एने पांच बाणों ब्रजवासी ऊपर छोड़ा एवू सुंदर स्वरूप धारण करीने सुंदर श्रृंगार थी युक्त मानो साक्षात लक्ष्मी जी पधार्या होय एवा दर्शन थया। ज्यां पूतना आवी रही हती नंदालय तरफ जई रही हती गोप पुरुषोए जारे पूतना ने जोई अने ए सुंदर पूतना ने जोई ने मोहित थई गया एना स्वरूप मां आपस मां वात करवा लाग्या कि अरे ये देखो तो सही कितनी सुंदर है इनी सुंदरतानी प्रशंसा करता जेम भ्रमर जहाँ पुष्प होए इनी पाछड़ जाए एवी रीते आ बधा गोप पुरुषो ए पूतनानी पाछड़ पाछड़ चालवा लाग्या एमने देहाध्यास थयो जहाँ पूतना चलते जा रही थी वहीं पे वाके केश में जुड़ा में सुंदर पुष्प वाने बांधे हुए और ऐसी बढ़िया सुगंधित महक वाके जोड़ा में से आ रही थी और वो सुगंध सुन के सभी कहवे लगे कि देखो या के अंग में से कितनी सुगंध आ रही है। ये स्वरूप देख के इंद्रिया ध्यास भयो घना तो गोब बाल एना स्वरूप ना सुंदरता नी आगड़ मूर्छित थई गया प्राणाध्यास थयो। जारे गोपी जनोए ए पूतना ने जोई तो विचारवा लागी आ तो जाने महालक्ष्मी पधारी छे लाला ना दर्शन करवा माटे अंतःकरणाध्यास थयो अने ए पूतना ने जोई ने बधाने पोतानी स्वरूप नी विस्मृति थई। तो आ पंच अध्यास श्री आचार्य जी अहीं बताव्या ज्यां पूतनाए नंदालय मां प्रवेश कर्यो प्रभुए पोताना नेत्र बंद कर्या। अहियां आ लीला मां घणा आचार्योए घणी बधी टीकाओ लखी विचारो प्रगट कर्या। कोई आचार्य कहे छे के भगवान नेत्र बंद केम कर्या तो कोई कहे के भई ये प्रभुए विचार्यो के हूं तो अहियां माखन मिश्री खावा माटे आव्यो छु अने आ तो विष पीवड़ावा मने आपी आवी छे अहियां हूं बाल लीला करवा माटे आव्यो छु ने आ तो बाल घातीनी छे एटले भगवान डरी गया एटले डरना मारे नेत्र बंद कर्या। कोई कहे कि आ विष लईने आवी छे तो प्रभुए विचार्यो विष पीवानुं काम तो के शिवजीनुं छे तो नेत्र बंद करीने शिवजीनुं स्मरण करी रह्या छे। घणा आचार्य पोतपोताना विचारो प्रगट कर्या पछी आचार्य महाप्रभु सुबोधविनीमां आज्ञा करे छे कि आ पूतना अविद्या अने अविद्या भगवानना नेत्र आगळ टकी न शके अने पूतना शुं भाव लईने आवी हती कि प्रभुने दुग्धपान करावुं छे विषपान करावुं छे। तो प्रभुએ વિચાર્યું કે જો નેત્ર હું ખુલ્લા રાખીશ ને નેત્રથી આનો ઉદ્ધાર થઈ જશે તો આના મનોરથ કઈ રીતે પૂરા થશે તો એટલે ઠાકુરે પોતાના નેત્ર બંધ કરી લીધા પૂતનાના મનોરથને પૂર્ણ કરવા માટે। નેત્ર બંધ કિયે ઓર યે પૂતના આનંદાલય મે પ્રવેશ કિયો યશોદા કો મિલી માયાવી વિદ્યા તો આ જાણતી હતી મોહિત કરવાની શક્તિ આની અંદર હતી। યશોદાજી પણ મોહિત થઈ ગયા અને ઓલી પૂતના જે સુંદર રૂપ ધારણ કરીને આવી કહેવે લાગી અરે મૈયા બડે દિનન કે બાદ આજ આવી લાલા કે દર્શન કરવે બધાઈ સુની તો રહ્યો નહીં ગયો તો આકે દર્શન કરવે આવી હું ઓર તુમ કહો તો આજ મેં વાકો દૂધ પીલાઉં। મૈયાને મન મેં સોચી કે વેસે તો મેરો લાલા સુંદરતા કો અવતાર હે બડો સુંદર હે પર નેક થોડો કાલો હે
तो ये गोरी गोरी आपको दूध पी लेगा तो वो भी गोरो हो जाएगा। तो जहां ये सोची ने वो लाला को पूतना को दे दियो, तो जहां पूतना को दियो और फिर मैया तो अपने घर कार्य में दूसरे भवन में गई और बड़ी क्रूर भाव के साथ ये पूतना ने लाला को अपने हृदय से लगायो और हृदय से लगा करके पैपान कराए भी लग गई। ठाकुर एना पैना पान कर्या अने साथे जे विष लगाड़ी ने आवी हती भगवाने विष्णु पण पान करवा लाग्या। हवे पैपान साथे विषपान करता करता एना प्राणों नू कर्षण करवा लाग्या भगवान, क्योंकि कर्षयति इति कृष्ण कर्षण करने वाले। ज्यां एना प्राणों नू कर्षण करवा लाग्या भगवान अने हवे पूतना तड़पवा लागी, ऊपर आकाश मार्ग मां गई, भयानक रूप एना मूल स्वरूप मां आवी गई। અને જ્યાં એના પ્રાણ ખેંચાવા લાગ્યા અને હવે પૂતના કે મુચ્છતામ મુચ્છતામ, મને છોડી દે, મને મુક્ત કર, યાની યે લોક ઓર પરલોક દોનું જગે સે મુજે મુક્ત કર દે, કે છોડ દે છોડ દે। ભગવાન કહે પહેલે તો મેં કિસી કો પકડું નહીં ઓર પકડું તો ફિર બાપુ છોડું નહીં, આજ તું મેરે હાથ મેં આઈ પૂતના, અબ તુકો નહીં છોડું। એસે પ્રાણો કો કર્ષણ કિયો ઓ ધડામ કરકે નીચે વો પૂતના ગિરી। એસો અવાજ ભયો ભયાનક, બધા ગોપીજનો બ્રજવાસીઓ આવીને જોયું તો આમ 6 કોસ જેટલી લાંબી પૂતના, પૂતના બતાવી ગયેલી 6 કોસ જેટલી લાંબી, એટલી વિશાલ કાયા। ત્યાં એનું મૃતદેહ પડેલું, ત્યાં જ બાજુમાં લાલા યશોદાજી આવીને લાલાને ઉપાડ્યું, ગભરાઈ ગયા, અરે દેખો ये कैसी बड़ी ये बाल घातनी राक्षसी मेरे लाला को मारवे आई, देखो या के कर्मन के हिसाब से अपने आप ही भगवान ने आपको दंड दे दिया। आ इमनो भाव प्रभु विचारे कि आ तो मैं कर्यु ने आ कोने क्रेडिट आपे छे बीजा भगवान ने, ये तामस भाव है। 6 કોસ જેટલી લાંબી પૂતના એટલે અવિદ્યા, અવિદ્યા 6 જગ્યાએ વાર કરે, 5 જ્ઞાનેન્દ્રિય ઓર 1 મન, અહીંયા અજ્ઞાન વસેલું છે, એટલે 6 કોસ જેટલી લાંબી બતાવે। પૂતનાનો ઉદ્ધાર કર્યો ભગવાને અને પ્રભુએ પછી વિચાર્યું કે હવે આને મને દુગ્ધપાન પણ કર્યું આપ્યું છે, આને વિષપાન પણ મને કરાવ્યું છે, તો આને ફલ શેનું આપું? અને પ્રભુ તો દયાલુ છે, કહ્યું કે ચલો યાકો विषपान को फल नहीं दऊं, यानी मुको दुग्धपान कराया हो तो वाकू फल में दऊं, जो फल यशोदा जी को दियो वो फल लाला ने पूतना को दे दियो, वो गति पूतना की हो गई। अहो बकीयम स्तनकालकूटम जिंघास्य पाय यदप्य साध्वी लभे गतिन्द्या चिताम ततोम्यं संवादयालो शरणं ब्रजे मे। अहो बकियं स्तनकालकूटं जिंघास्य पाय यदप्य साध्वी। अरे जारे आ पूतना द्वेष भाव थी भगवान ने मारवा माटे आवी तो भगवान एने केवु, भगवान दयालु छे, केवा भगवान नो औदार्य स्वभाव छे કે જે ગતિ યશોદાને મળી એ ગતિ પૂતનાને આપી દીધી, એવા દયાલુ ભગવાન છે। પૂતનાનો ભગવાને ઉદ્ધાર કર્યો, નંદરાયજી જ્યાં આવીને પહોંચ્યા તો જોયું કે પૂતનાનો દેહ પડેલો, બધા સમાચાર એમને આપ્યા અને પછી એ પૂતનાના શરીરના નાના અલગ અલગ ભાગ કરવામાં આવ્યા, એનો અંતિમ સંસ્કાર કર્યો અને જ્યાં અંતિમ સંસ્કાર થયો તો એટલી સુંદર સુગંધ આખા બ્રજમંડલમાં પ્રસરિત થઈ ગઈ, ઠાકોરનો સ્પર્શ થઈ ગયો। શાખો કો ક્યા તુમ છુ આય, કાંટો સે ભી ખુશ્બુ આય, હે પ્રભુ કા સ્પર્શ જો હો ગયા ઇસકો, એવી સુંદર સુગંધ આખા બ્રજમંડલમાં પ્રસરિત થઈ ગઈ। બધા વિચારવા લાગ્યા, અરે આટલી મોટી ઘાતની આવી અને હજી તો આ લાલો હજી તો છઠ્ઠીના દિવસે આ આપાધાપીમાં તો ભગવાનની છઠ્ઠી કરવાનું ભૂલી ગયા, એટલે આપણા પણ જો પુષ્ટિ પરંપરામાં
છઠ્ઠી ઉત્સવ પહેલા આવે છે, જન્મ પહેલા, પછી બીજી વખત જ્યારે આવ્યો ને ત્યારે છઠ્ઠીનો ઉત્સવ કર્યો. એટલે આજે પણ આપણા પુષ્ટિ પરંપરામાં પ્રાગટ્ય પહેલા છઠ્ઠી થોડો હોય, છઠ્ઠી તો છઠ્ઠા દિવસે હોય ને જન્મના. તો તમે હવેલીમાં દર્શન કરતા હશો, છઠ્ઠી પૂજન પહેલા થાય છે, કારણ કે આ છઠ્ઠા દિવસે પૂતના આવી ને પૂતના આવી એટલે આ બધા એટલું આપાદ આપીમાં એ છઠ્ઠી કરવાનું ભૂલી ગયા. વિચાર્યો કે આટલી મોટી ઘાતનીએ ભગવાનનો સ્પર્શ કર્યો, આને ક્યાંક આસુરી તત્વની અંદર પ્રવેશ ન કરી જાય મારા લાલાની અંદર. અરે જેનું નામ સ્મરણ કરવાથી, જેના નામનું ઉચ્ચારણ કરવાથી જીવની અંદર આસુરી તત્વ નષ્ટ થઈ જતો હોય, એની અંદર કયો આસુરી તત્વ આવી શકે છે? પ્રાયી બ્રજવાસીઓનો ભાવ કે આની નજર ઉતારીએ, અને હવે એમને ગૌશાળામાં લઈ ગયા. અને ગૌશાળામાં લઈ જઈને યશોદા મૈયા બધી ગોપીઓ લઈ ગયા, ગૌમૂત્રથી લાલાને સ્નાન કરાવ્યો, ગોબરનું લેપન કર્યો, આખું પૂછડું એના માથા ઉપર ફેરવ્યું, એક એક અંગમાં ગોબરનું લેપન કરતી જાય અને ભગવાનના જ નામનું સ્મરણ કરતી જાય. અવ્યાદજો ગ્રીમણી માનસવ જાનવથોરુ યજ્ઞાચ્યુતઃ કટિતટમ જઠરમ ભયાસ્ય હતકેશવસ્તદુર ઈર્ષ ઇનસ્તુ કંઠમ વિષ્ણુરુભુજમ મુખમુરુક્રમ ઈશ્વરહતમ ચક્રહ ગ્રદહ સહતદો હરિરસ્તુ પશ્ચાત તત્પાશ્વર્યો ધનુરસી મધુહાચનશ્ચ કોણેષુ શંગૌરગાય ઉપેર્યુપેન્દ્ર સાક્ષક્ષિતૌ હલધરઃ પુરુષ સમંતા ઇન્દ્રિયાણિ ઋષિકેશ પ્રાણાનારાયણો વતુ શ્વેતદીપ પતિશ્ચિત્તમ મનો યોગેશ્વરો વતુ કૃષ્ણિગર્ભસ્તુ તે બુદ્ધિર્માત્માનં ભગવાન પરઃ ક્રીડંતં પાતુ ગોવિંદ શયાનં પાતુ માધવ વ્રજંતમવ્યાદ્વૈકુંઠ આસીનાં તાં શ્રીહપતિ ભુજાનમ્યક ભુગ પાતુડાકિન્યુ ભૂત પ્રેત પિશાચાશ્ચ યક્ષ રોક્ષ વિનાયકા કોટરા રેવતી જ્યેષ્ઠા પૂતના માતૃકાદય પૂતના મોક્ષ દ્વારા. અને એ પૂતના મોક્ષ એમાં ભગવાનના જ નામ, અલગ અલગ નામોનું સ્મરણ કરીને, હે ચક્રધારી મારા લાલાની આગળ રહીને રક્ષા કરજો, હે કેશવાની પાછળ રહીને રક્ષા કરજો, આના માથા ઉપર રક્ષા કરજો, આના પગ નીચે રક્ષા કરજો, ઠાકોરજીના જ નામોનું ઉચ્ચારણ કરીને એની જ નજર ઉતારે છે. એટલે કહ્યું ને, નામી કરતા નામની મહત્વતા વધારે છે. એમની નજર ઉતારી પૂતનાનો ઉદ્ધાર